ગ્રુપ ઓફ એજ્યુકેશન દ્વારા ફરી એકવાર આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. કેમ છો વિદ્યાર્થી મિત્રો? આઈ હોપ બધા મજામાં છો. ઓકે, તો આજે આપણે ટેબલ્સ એટલે કે કડિયા જેમાં આવે છે સેશન 3. ઓકે, તો સેશન 3 સ્ટાર્ટ કરતા પહેલા આપણે સેશન 1 અને સેશન 2 ને રીકેપ કરી લઈએ. તો સેશન 1 માં આપણે ટેબલ ઓફ 1 એન્ડ ટેબલ ઓફ 2 એટલે કે 1 અને 2 નો કડિયો શીખી ગયા છીએ. અને સેશન 2 માં આપણે 3 અને 4 એટલે કે ટેબલ ઓફ 3 એન્ડ ટેબલ ઓફ 4 એટલે કે 3 અને 4 ના કડિયા આપણે શીખી ગયા. તો આ રીતે સેશન 1 અને 2 માં આપણે 1 થી 4 ના કડિયા કમ્પ્લીટ કરેલ છે. અને આઈ હોપ કે હવે તમને બધાને પણ આવડી જ ગયા હશે, જેને આજે એકવાર આપણે બોલીને રીકેપ કરવાના છે. તમારે તમારી CW બુક ઓપન કરી અને મારી સાથે ટેબલ બોલવાના છે. અને હવે તો તમને લોકોને જોયા વગર પણ બોલતા આવડવા જોઈએ, કેમ કે આપણે ઘણી બધી વાર પ્રેક્ટિસ પણ કરી લીધી છે. રફ બુકમાં, CW બુકમાં, વિડીયો લેક્ચરમાં પણ આપણે ઘણી વાર રીકેપ કરીએ છીએ, રાઈટ? તો આઈ હોપ કે હવે તમને બધાને આવડી જ ગયા હશે. તો હવે આપણે ફર્સ્ટ ઓફ ઓલ એકનો ટેબલ સ્ટાર્ટ કરીએ, જે તમને બધાને આવડે જ છે. ઓકે, બધાએ મારી સાથે રિપીટ બોલવાનું છે. ઓકે, 1 1 1 1 2 3 1 4 4 1 5 5 1 6 6 1 7 7 1 8 8 9 9 1 10 10. ઓકે, આ રીતે 1 નો ટેબલ છે એટલે કે 1 નો કડિયો છે કમ્પ્લીટ થાય છે. હવે આપણે 2 નો ટેબલ જોઈએ. 2 1 2 2 2 4 2 3 6 2 4 8 2 5 10 2 6 12 2 7 14 2 8 16 2 9 18 2 10 20. આ રીતે 2 નો કડિયો છે પણ કમ્પ્લીટ થાય છે. હવે આપણે 3 નો ટેબલ સ્ટાર્ટ કરીએ. 3 1 3 3 2 6 3 3 9 3 4 12 3 5 15 3 6 18. તમારે પણ મારી સાથે રિપીટ બોલવાનું છે. ઓકે, 3 7 21 3 8 24 3 9 27 3 10 30. ઓકે, આ રીતે 3 નો ટેબલ પણ કમ્પ્લીટ થાય છે. તો હવે આપણે 4 નો ટેબલ બોલીએ એકવાર. 4 1 4 4 2 8 4 3 12 4 4 16 4 5 20 4 6 24 4 7 28 4 8 32 4 9 36 4 10 40. તો આ રીતે 4 નો ટેબલ પણ અહીં કમ્પ્લીટ થાય છે. તો હવે આજે આપણે સેશન 3 માં 5 6 અને 7 નો ટેબલ શીખવાનો છે. ઓકે, જે એકદમ ઈઝી છે, કેમ કે હવે આપણને ટેબલની મેથડ પણ સમજાઈ ગઈ છે કે જેટલાનો ટેબલ હોય એટલા એટલા આપણે એડ કરતું જવાનું 1 બાય 1 લાઈનમાં. ઓકે, અને એ મેથડ સિવાય તમને એમ ન બોલતા પણ આવડવું જોઈએ. ઓકે, તો હવે આપણે અહીં ટેબલ સ્ટાર્ટ કરીએ, 5 નો ટેબલ, રાઈટ? તો ફર્સ્ટ ઓફ ઓલ આપણે અહીં 5 લખીએ ઉપર, રાઈટ? કેમ કે 5 નો ટેબલ લખીએ છીએ. તમારે પણ CW બુકમાં ઉપર 5 એવી રીતે લખવાનું છે. અહીં આપણે 5 નો ટેબલ લખવાનો છે, અહીં આપણે 6 નો ટેબલ લખવાનો છે, અને અહીં આપણે 7 નો ટેબલ લખવાનો છે, રાઈટ? તો ફર્સ્ટ ઓફ ઓલ હવે આપણે સ્ટાર્ટ કરીએ 5 નો ટેબલ. 5 × 1 = 5 જે આપણી મેથડ છે એ જ રીતે આપણે લખવાનું છે. વચ્ચે ગુણાકારની નિશાની, બરાબરની નિશાની, બધી જ નિશાની આપણે કરવાની છે. તો હવે આપણે સ્ટાર્ટ કરીએ. 5 × 1 = 5. 5 નો ટેબલ છે એટલે પહેલી લાઈનમાં બધામાં 5 આવશે, પછી ગુણાકારની નિશાની, અને એ 5 ને આપણે 1 થી 10 અંક વડે ગુણવાના છે. એટલે 1 બાય 1 આપણે 1 થી 10 અંક લખવાના, અને પછી બરાબર કરીને ફર્સ્ટ 5 નો કડિયો છે તેને ગુણ્યા 1 કરીએ તો આન્સર 5 જ આવે. હવે 5 નો કડિયો છે એટલે 5 ×
બરાબર એમાં આપણે 5 માં અગેન 5 એડ કરવાના પછી જે આન્સર આવે અગેન એમાં 5 એડ કરવાના એટલે કે આખા ઘનમાં અહીં જે આન્સર આવે છે એમાં 5 5 5 આપણે ઉમેરતું જવાનું હવે 5 જ અંક શું કામ ઉમેરવાના કેમ કે 5 નો ડબલ છે ઓકે તો હવે આપણે સ્ટાર્ટ કરીએ 5 ગુણ્યા 1 બરાબર 5 હવે 5 ગુણ્યા 2 બરાબર કેટલા થશે 5 નો ઘડિયો છે ને ફર્સ્ટ આપણે 5 અહીંયા લખવાના હોય છે રાઈટ કે 5 ગુણ્યા 1 બરાબર 5 જ થાય હવે 5 માં આપણે બીજા 5 ઉમેરવાના તો 5 પછી 6 7 8 9 10 રાઈટ તો અહીં આપણે 10 લખવાના એટલે કે 5 ગુણ્યા 2 બરાબર 10 ઓકે તો હવે આપણે નેક્સ્ટ જોઈએ 5 ગુણ્યા 3 બરાબર કેટલા થશે તો હવે 10 માં અગેન આપણે 5 ઉમેરવાના 10 પછી 11 12 13 14 15 તો અહીં આપણે 15 લખવાના એટલે કે 5 ગુણ્યા 3 બરાબર 15 હવે નેક્સ્ટ 5 ગુણ્યા 4 બરાબર કેટલા તો હવે શું કરવાનું 15 માં અગેન 5 નાખવાના તો 15 પછી 16 17 18 19 20 તો અહીં આપણે 20 લખીએ એટલે કે 5 ગુણ્યા 4 બરાબર 20 નેક્સ્ટ 5 ગુણ્યા 5 બરાબર કેટલા તો હવે શું કરવાનું 20 માં અગેન 5 નાખવાના તો 20 પછી 21 22 23 24 25 એટલે કે 5 ગુણ્યા 5 બરાબર 25 હવે નેક્સ્ટ 5 ગુણ્યા 6 બરાબર કેટલા તો હવે 25 માં અગેન 5 એડ કરવાના તો 25 પછી 26 27 28 29 30 તો અહીં આપણે 30 લખીએ ઓકે તો હવે આપણે નેક્સ્ટ જોઈએ 5 ગુણ્યા 7 બરાબર એટલે કે અગેન 30 માં 5 એડ કરવાના 30 પછી 31 32 33 34 35 તો અહીં આપણે 35 લખીએ હવે નેક્સ્ટ 5 ગુણ્યા 8 બરાબર હવે અગેન 35 માં 5 એડ કરવાના 35 પછી 36 37 38 39 40 એટલે કે 5 ગુણ્યા 8 બરાબર 40 5 ગુણ્યા 9 બરાબર 40 માં 5 ઉમેરીએ 40 પછી 41 42 43 44 45 એટલે કે 5 ગુણ્યા 9 બરાબર 45 ઓકે અને લાસ્ટ 5 ગુણ્યા 10 બરાબર 50 કેમ કે 45 માં 5 એડ કરીએ તો આન્સર 50 આવે પણ જોઈ લઈએ 45 પછી 46 47 48 49 50 ઓકે તો આ રીતે 5 નો ટેબલ છે અહીં કમ્પ્લીટ થાય છે જેમાં આપણે ફર્સ્ટ જે આન્સર આવે છે 5 એમાં 5 5 5 ઉમેરતું જવાનું ઓકે કેમ કે 5 નો ટેબલ છે આઈ હોપ કે તમને લોકોને આ મેથડ સમજાય જ ગઈ હશે પરંતુ તમને જોયા વગર 5 નો ટેબલ કે 6 નો ટેબલ બોલતા પણ આવડવું જોઈએ ઓકે તો હવે આપણે એકવાર આ ટેબલ ને રીકેપ કરવાનો છે એટલે કે બોલવાનો છે રાઈટ તમારે પણ મારી સાથે 5 નો ટેબલ છે ને બોલવાનો છે ઓકે 5 1 5 5 2 10 5 3 15 5 4 20 5 5 25 5 6 30 5 7 35 5 8 40 5 9 45 5 10 50 ઓકે તો આ રીતે 5 નો ટેબલ છે અહીં કમ્પ્લીટ થાય છે અને હવે આપણે નેક્સ્ટ ટેબલ જોઈએ એટલે કે 6 નો ટેબલ રાઈટ તો અગેન ફર્સ્ટ ઓફ ઓલ આપણે ફર્સ્ટ શું લખવાનું 6 ગુણ્યા 1 બરાબર 6 ઓકે તો અહીં આપણે લખીએ 6 ગુણ્યા 1 બરાબર 6 ઓકે તો હવે આપણે 6 નો ટેબલ છે એમાં આપણે કેટલા ઉમેરતું જવાનું 6 6 અંક ઉમેરવાના રાઈટ તો અહીં 6 ગુણ્યા 1 બરાબર 6 તો હવે શું આવશે 6 ગુણ્યા 2 બરાબર કેટલા થાય ગણવાનું 6
છ ગુણ્યા બે બરાબર કેટલા થશે હવે? એટલે કે છ માં આપણે ઋણ છ ઉમેરવાના, રાઈટ? આપણે એક હાથની પાંચ ફિંગર હોય છે, તો પાંચ ને એક છ, તો હવે છ માં આપણે છ ઉમેરીએ, તો છ પછી સાત આઠ નવ દસ અગિયાર બાર, એટલે કે છ ગુણ્યા બે બરાબર બાર. ઓકે, તો હવે આપણે નેક્સ્ટ જોઈએ, છ ગુણ્યા ત્રણ બરાબર કેટલા થશે? તો હવે અગેન આપણે બાર માં છ ઉમેરવાના, તો બાર પછી તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર, એટલે કે છ ગુણ્યા ત્રણ બરાબર અઢાર આન્સર આવે. ઓકે, તો હવે નેક્સ્ટ જોઈએ, છ ગુણ્યા ચાર બરાબર હવે અઢાર માં છ ઉમેરવાના, તો અઢાર પછી ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ, એટલે કે છ ગુણ્યા ચાર બરાબર ચોવીસ. ઓકે, તો હવે આપણે નેક્સ્ટ જોઈએ, છ ગુણ્યા પાંચ બરાબર કેટલા? એટલે કે ચોવીસ માં આગે છ ઉમેરવાના, તો ચોવીસ પછી પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ, એટલે કે છ ગુણ્યા પાંચ બરાબર ત્રીસ. ઓકે, તો હવે આપણે નેક્સ્ટ જોઈએ, એટલે કે છ ગુણ્યા છ બરાબર કેટલા? એટલે કે ત્રીસ માં આપણે છ ઉમેરવાના, ત્રીસ પછી એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ, એટલે કે છ ગુણ્યા છ બરાબર છત્રીસ. નેક્સ્ટ છ ગુણ્યા સાત બરાબર, એટલે કે હવે છત્રીસ માં આપણે છ ઉમેરવાના, છત્રીસ પછી સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ, એટલે કે છ ગુણ્યા સાત બરાબર બેતાલીસ. હવે નેક્સ્ટ જોઈએ, છ ગુણ્યા આઠ બરાબર કેટલા? એટલે કે બેતાલીસ માં આગળ છ ઉમેરવાના, બેતાલીસ પછી તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ, એટલે કે છ ગુણ્યા આઠ બરાબર આન્સર અડતાલીસ આવે છે, રાઈટ? હવે નેક્સ્ટ જોઈએ, છ ગુણ્યા નવ બરાબર, એટલે કે અગેન અડતાલીસ માં આપણે છ ઉમેરવાના, અડતાલીસ પછી ઓગણપચાસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન, એટલે કે છ ગુણ્યા નવ બરાબર ચોપન. ઓકે, અને લાસ્ટ છ ગુણ્યા દસ બરાબર આન્સર આવે છે સાઠ, એટલે કે ચોપન માં આપણે છ ઉમેરવાના, પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ, છ ગુણ્યા દસ બરાબર સાઠ. તો આ રીતે છ નો ટેબલ પણ અહીં કમ્પ્લીટ થાય છે, જેને આપણે એકવાર રિકેપ કરવાનો છે. ઓકે, છ ગુણ્યા એક બરાબર છ, એટલે હવે આપણે ગુણાકાર અને બરાબરની નિશાની છે એને ના બોલીએ તો પણ ચાલે, એટલે કે છ એક છ, છ બે બાર, છ ત્રણ અઢાર, છ ચાર ચોવીસ, છ પાંચ ત્રીસ, છ છ છત્રીસ, છ સાત બેતાલીસ, છ આઠ અડતાલીસ, છ નવ ચોપન, છ દસ સાઠ. ઓકે, તો આ રીતે આપણે છ નો ટેબલ પણ કમ્પ્લીટ કરેલ છે. તો હવે આપણે લાસ્ટ એટલે કે સાત નો ટેબલ કરવાનો છે, રાઈટ? તો કે સાત ના ટેબલ માં આપણે કેટલા અંક ઉમેરવાના? સાત સાત અંક ઉમેરતું જવાનું, રાઈટ? તો હવે આપણે સાત નો ટેબલ પણ સ્ટાર્ટ કરીએ. તો ફર્સ્ટ લાઈન માં આપણે સાત ગુણ્યા એક બરાબર સાત. ઓકે, તો હવે આપણે સાત ગુણ્યા બે બરાબર કરીએ, એમાં આપણે સાત માં આગળ બીજા સાત ઉમેરવાના. ઓકે, સાત ગુણ્યા બે બરાબર સાત માં આપણે સાત ઉમેરીએ, એટલે કે એક હાથની પાંચ ફિગર, પાંચ પછી છ અને સાત. હવે સાત માં આપણે સાત ઉમેરવાના છે, રાઈટ? એટલે સાત ફિંગર આપણે અપ કરી લીધી છે, તો સાત પછી આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ, એટલે કે સાત ગુણ્યા બે બરાબર ચૌદ આન્સર આવે છે. તો અહીંયા આપણે ચૌદ લખીએ.
હવે નેક્સ્ટ એટલે કે 7 ગુણ્યા 3 બરાબર કેટલા થશે એટલે કે 14 માં અગેન 7 ઉમેરવાના ઓકે તો 14 પછી 15 16 17 18 19 20 21 ઓકે તો અહીં આપણે 21 લખીએ 7 ગુણ્યા 3 બરાબર 21 તો હવે નેક્સ્ટ જોઈએ 7 ગુણ્યા 4 બરાબર કેટલા થશે એટલે કે 21 માં આપણે અગેન 7 ઉમેરવાના 21 પછી 22 23 24 25 26 27 28 એટલે કે 7 ગુણ્યા 4 બરાબર 28 આન્સર આવે છે નેક્સ્ટ જોઈએ 7 ગુણ્યા 5 બરાબર કેટલા એટલે કે અગેન 28 માં આપણે 7 ઉમેરવાના તો 28 પછી 29 30 31 32 33 34 35 એટલે કે 7 ગુણ્યા 5 બરાબર આન્સર 35 આવે છે તો હવે નેક્સ્ટ જોઈએ 7 ગુણ્યા 6 બરાબર કેટલા તો હવે અગેન આપણે 35 માં 7 ઉમેરીએ તો 35 પછી 36 37 38 39 40 41 42 ઓકે તો અહીં આપણે 42 લખીએ 7 ગુણ્યા 6 બરાબર 42 તો હવે આપણે નેક્સ્ટ જોઈએ એટલે કે 7 ગુણ્યા 7 બરાબર કેટલા એટલે કે 42 માં અગેન 7 ઉમેરવાના 42 પછી 43 44 45 46 47 48 49 એટલે કે 7 ગુણ્યા 7 બરાબર 49 તો હવે આપણે નેક્સ્ટ જોઈએ એટલે કે 7 ગુણ્યા 8 બરાબર કેટલા થશે એટલે કે 49 માં 7 ઉમેરવાના 49 પછી 50 51 52 53 54 55 56 તો અહીં આપણે 56 લખીએ એટલે કે 7 ગુણ્યા 8 બરાબર 56 હવે નેક્સ્ટ જોઈએ 7 ગુણ્યા 9 બરાબર કેટલા થશે એટલે કે 56 માં 7 ઉમેરીએ 56 પછી 57 58 59 60 61 62 63 એટલે કે 7 ગુણ્યા 9 બરાબર 63 અને લાસ્ટ 7 ગુણ્યા 10 બરાબર 70 એટલે કે 63 માં આપણે અગેન 7 ઉમેરેલા છે 63 પછી 64 65 66 67 68 69 70 રાઈટ 7 ગુણ્યા 10 બરાબર 70 તો આ રીતે આપણે 7 નો ટેબલ પણ કમ્પ્લીટ કરેલ છે જેને એકવાર આપણે રીકેપ કરવાનો છે બોલીને રાઈટ તો તમારે બધાએ અગેન મારી સાથે 7 નો ટેબલ બોલવાનો છે ઓકે 7 1 7 7 2 14 7 3 21 7 4 28 7 5 35 7 6 42 7 7 49 7 8 56 7 9 63 7 10 70 ઓકે તો ફર્સ્ટ ઓફ ઓલ તમારે બધાએ એકવાર 5 6 અને 7 છે ટેબલ આપણે શીખી ગયા છીએ નો સ્ક્રીનશોટ લેવાનો છે રાઈટ તો ફર્સ્ટ ઓફ ઓલ બધા એકવાર સ્ક્રીનશોટ લઈ લેશે કેમ કે તમારે આજના હોમવર્કમાં 5 6 અને 7 એમ ત્રણેય ટેબલ છે એ સીડબલ્યુ બુકમાં 2 ટાઈમ્સ અને રફ બુકમાં એકવાર લખવાના છે ઓકે અગેન રિપીટ કરીએ હોમવર્ક કે 5 6 અને 7 નો ટેબલ છે રફ બુકમાં એકવાર અને સીડબલ્યુ બુકમાં બે વાર લખવાનો છે રાઈટ એટલે આપણને 5 6 7 એ ત્રણેય ટેબલ યાદ રહી જાય ઓકે અને આઈ હોપ કે 1 થી 4 ના ટેબલ તો તમને બધાને હવે સમજાય જ ગયા હશે ઓકે તો આજે હોમવર્કમાં તમારે 5 6 અને 7 નો ટેબલ લખવાનો રહેશે ઓકે અને આઈ હોપ કે હવે બધાને ટેબલ બોલતા પણ આવડી જશે ઓકે તો હવે એકવાર આપણે ફાસ્ટ રીકેપ કરી લઈએ તમારે બધાએ મારી સાથે ત્રણેય ટેબલ એકવાર બોલવાના છે ઓકે 5 1 5 5 2 10 5 3 15 5 4 20 5 5 25 5 6 30 5 7 35 5 8 40 5
9:45 5:10:50 ओके तो હવે આપણે નેક્સ્ટ જોઈએ 6:16 6:22 6:38 6:24 6:35 6:36 6:47 6:48 6:54 6:10:60 ओके તો આ રીતે 6 નો ટેબલ છે એ પણ આપણે શીખી ગયા છે તો હવે લાસ્ટ ટેબલને પણ આપણે રીકેપ કરી લઈએ એટલે કે 7 નો ટેબલ રાઈટ તો હવે તમારે પણ મારી સાથે 7 નો ટેબલ પણ બોલવાનો છે રાઈટ 7:17 7:24 7:21 7:28 7:35 7:42 7:49 7:56 7:09 7:10:70 ओके तो આ રીતે આજે આપણે 5 6 અને 7 એમ ત્રણેય ટેબલ શીખી ગયા છે અને આઈ હોપ કે તમને લોકોને પણ સમજાય જ ગયા હશે તો આજે રફબુકમાં ત્રણેય ટેબલ છે એકવાર અને સીડબલ્યુ બુકમાં બે વાર લખવાના છે આજના હોમવર્કમાં ઓકે તો હવે આજે આપણે ટેબલ્સ એટલે કે કડિયા જેના સેશન 3 ને અહીં કમ્પ્લીટ કરીએ છીએ ઓકે અને બધાએ મસ્ત રીતે કડિયા કાઉન્ટિંગ કરી અને બોલીને લખવાના છે રાઈટ જેથી તમને બોલતા પણ વ્યવસ્થિત રીતે આવડી જાય ઓકે બાય ટેક કેર થેન્ક યુ